મિત્રો પાયલો પછી હિંગાળા એવું બધું છે. આને કહેવાય પાયલો ભરેલો પણ નાનો અમથો પાયલો છે. તો આને કંઈક કહેવાય પાપલેટ. પછી આને કંઈક કહેવાય કુચ્યું, તો ઈનાળવાળું છે કુચ્યું. તો આને કહેવાય મઘરું અને આને કહેવાય ગુમલા. પછી પાપલેટ નહીં, પાપલેટની કાટી આ કાટી, તો આને કહેવાય કાટી. અને આને કહેવાય બરફની અંદર છે બે પાયલવા. તો જો કેમ એટલું શાક છે. જો આ છે કે શાક બનાવવાના ગુમલા. તો આ છે બેસવાના ગુમલા. તો આમાં વકલ કરશે. પછી નો વકલનું મને ભૂલાઈ ગયું. તો આ વકલનું જો હોય અને નો એટલે કે આમાં ગુમલા વકલ કાઢવાના. તો વકલ થી જરા ગુમલા હોય ને એને હૂકવી દેવાના. અને આ ઇધર ગુમલા આ જણા ગુમલા જો. અને આ છે પાપલેટ. જો આ છે મગરું. બધું મેં તમને કીધું. તો યુટ્યુબ ફેમિલી આ જરા કોલીમાં પાયલવા જરા તમે જોયા છે. તો ઘણા બધા પાયલવા છે પણ તો ક્યાં પણ તો આ જરા ગુમલા. તો આને કંઈક કહેવાય લાલ ગુમલા. તો કેમ પણ એક નંબર. અને આ શાક છે બાબુ પહેલાનું મિત્રો સ્વાગત તમને કરી દઉં. પહેલાં ઘણું શાક આવતું પણ હવે તો ખાલી એકલા ગુમલા આવે ને ઝીણું શાક આવે. બાકી આ શાક છે પહેલાનું પા. તો જોતા રહેજો. પાલવો એવો ને એવો પણ લબડી બિંદે થોડા લાલ સોળ છે પણ કોણો થઈ ગયો. આ એમ જઈ ઓલો પાવલે ના દાલમાં આવ્યો. આ નફો વારા પડે કાન ખાઈ કે નો મજા આવે બે. આયો હોન યુરિન જો આજો લાવ હાંજી રો કેટલા આવ્યા બધા ગાયલા ને આમ લે લો આઈએ પાલો લઈ રોતું કે સોતું છે પણ એક જ કેમ તમે આ એક ના સંદાય છે ચાર ત્રણ ઘરે પી ગયા ને એક આ ચાર મળો બે હોની અંદર હોઈ ગયો. ચાર માં રેસીપી બને અમારે રેસીપી બનાવી રેસીપી બનાવી તમે કોવામાં હવે કોમેન્ટ કરીને કીધું આની રેસીપી એક ની થોડી બને કે ચાર ની બોલો આમ થાકે યાર. સીતારામ. તો મિત્રો આને કઈક જો મચ્છી લાગે કેવી મચ્છી કેવાય મસ્તીની મચ્છી. કેવો બરફ છે મારેલો. વાંધો નહીં. મચ્છી મિત્રો ઓલરેડી મળે જ છે. અત્યારે પણ આવી જાવ લેવા. ગામમાં પણ વેચવા જાય જ છે. આવો પણ મિત્રો થોડુંક એટલે તરત વેચાઈ જાય શાક. ગુમલા બચ્ચો આ ગુમલા કેમ બાતે એ ગુમલા રાખા અલગ કરી દીધેલ છે ખાવા. ઓ મિત્રો અહીંયા કરી તો નાસ્તો ને હવે ભરવાનું શાક ને તમે જોવા કે મે શાક બધી બાટી સારું વિડિયો મેના રહ્યો. અમારે છે પેટી નાગડે ખોલ્યું કાઢીને બાટી શાક ભર લેવું ગયો. તમે સજીભાઈ જો ખાના ઉતરી જશે મિત્રો. ફાઇનલી કંટોલી હવે ભરવાનું છે શાક. ડોલ અંદર આપી દેવાની એટલે શાક ભરેલ લાઈક આવે. દૂધનો બાટલો જવા દીધો. તો શાક મચ્છી કંઈક જો આવી છે હું તમને બતાડું.